Hello everyone, welcome to our YouTube channel Milan Motors Rajkot. Myself Daniel Kotecha. So આજે આપણી પાસે છે Hyundai Grand i10 સ્પોર્ટ્સ ઓપ્શનલમાં 2017 એપ્રિલનું મોડલ છે. GJ03 રાજકોટ પાસિંગનું છે. પેટ્રોલ પ્લસ સિક્વન્શિયલ CNGમાં છે, ઓટોમેટિક ટ્રાન્સમિશન સાથે. સો આજે આપણે આ કારનો કમ્પ્લીટ વોક અરાઉન્ડ અને ડ્રાઈવ ઇમ્પ્રેશન્સ જોશી. એન્જિન વાઇઝ વાત કરીએ તો આમાં 4 સિલિન્ડર ઇનલાઇન કાપા એન્જિન આવી જશે વિથ 1197 cc ઓટોમેટિક ટ્રાન્સમિશન ગેરબોક્સ, અને જે તમને મેક્સિમમ પાવર આપશે 81 bhpનો અને મેક્સિમમ ટોર્ક આવશે 114 ન્યૂટન મીટરનો. ટાયર સાઇઝની વાત કરીએ તો એ તમને 165 R14ના ટાયર્સ મળી જશે વિથ ડ્યુઅલ ટોન ફિનિશમાં અલોય વ્હીલ્સ આવી જશે, કંપની ફિટેડ. અલોયની ડિઝાઇન પણ એકદમ સ્પોર્ટી અને સ્ટાઇલિશ છે. અલોઇઝના લીધે કારનો એક આખો લુક જ સ્પોર્ટી થઈ ગયો છે. બ્રેકિંગની વાત કરીએ તો ફ્રન્ટમાં તમને ડિસ્ક બ્રેક્સ મળી જશે અને રિયરમાં ડ્રમ બ્રેક્સ આવી જશે. ડાયમેન્શન વાઇઝ વાત કરીએ તો કારની વિથ તમને મળી જશે 1660 mmની. કારની લેન્થ તમને મળી જશે 3765 mmની. વ્હીલ બેઝ તમને મળી જશે 2425 mmનો. હાઇટ આવી જશે 1520 mmની. ગ્રાઉન્ડ ક્લિયરન્સ મળી જશે 165 mmનું અને કર્બ વેઇટ આવશે 1025 kgsનો. સો ડાયમેન્શન વાઇઝ એક આ કોમ્પેક્ટ હેચબેક છે, ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં છે અને કન્ડિશન વાઇઝ એકદમ વેલ મેન્ટેન છે. કોઈ પણ સ્ક્રેચ, ડેન્ટ કે ડેમેજ નથી કારમાં. હવે તમને આ કારનો એક ફૂલ વોક અરાઉન્ડ આપી દઉં. આ એનો ફ્રન્ટ ફેશિયા છે. ફ્રન્ટમાં સેન્ટરમાં તમને Hyundaiનો લોગો મળી જશે ક્રોમ ફિનિશમાં. એની બાજુમાં ક્રોમ ગ્રીલ્સ આવી જશે અને એની નીચે તમને બ્લેક ફિનિશમાં ગ્રીલ્સ મળી જશે. 2017નું ફેસલિફ્ટ મોડલ છે. નીચે ફોગલેમ્પની બાજુમાં તમને DRLs મળી જશે, ડે ટાઈમ રનિંગ લાઇટ્સ. અહીંયા ફોગલેમ્પ યુનિટ આવી જશે નીચે. જસ્ટ એની અબાઉ તમને હેડલેમ્પ યુનિટ મળી જશે. એનો ડ્રાઈવર સાઈડનો કમ્પ્લીટ લુક છે. ઓટો કંટ્રોલ્સ ORVM આવી જશે વિથ ટર્ન ઇન્ડિકેટર્સ. નીચે તમને બ્લેક ક્લેડિંગ્સ મળી જશે. ડ્યુઅલ ટોન ફિનિશમાં અલોય વ્હીલ્સ આવી જશે. ઉપરમાં તમને બ્લેક ફિનિશમાં રૂફ રેલ્સ મળી જશે. હવે તમને રિયર પ્રોફાઇલ દેખાડી દઉં. બેક સાઈડથી કેવો લુક છે કારનો. આ ટાઈપનો લુક આવી જશે બેક સાઈડથી. બેકમાં સેન્ટરમાં તમને Hyundaiનો લોગો મળી જશે. લેફ્ટ સાઈડ પર ગ્રાન્ડ i10ની બેજિંગ આવી જશે. રાઈટ સાઈડ પર સ્પોર્ટ્સ અને એની નીચે ઓટોની બેજિંગ મળી જશે તમને. ઉપર હાઈ માઉન્ટ સ્ટોપ લેમ્પ અને એન્ટેના આવી જશે. એની જસ્ટ નીચે તમને બ્લેક ફિનિશમાં બમ્પરનું લુક આવી જશે, બ્લેક લેડિંગ્સમાં, અને સર્ક્યુલર રિફ્લેક્ટર્સ આવી જશે. બમ્પરમાં તમને રિવર્સ પાર્કિંગ સેન્સર્સ પણ મળી જશે અને રિવર્સ કેમેરો તમને અહીંયા આવી જશે. આ ટાઈપનું એનું બેક સાઈડનો કમ્પ્લીટ લુક છે. હવે કો ડ્રાઈવર સાઈડથી દેખાડી દઉં. બેક સાઈડ ફ્યુલ ફિલિંગ કેપ મળી જશે વિથ 43 લીટર્સ ફ્યુલ ટેન્ક કેપેસિટી. સ્ટાઇલિશ અને સ્પોર્ટી અલોય વ્હીલ્સ આવી જશે. કો ડ્રાઈવર સાઈડથી પણ કોઈ સ્ક્રેચ, ડેન્ટ કે ડેમેજ નથી. બ્લેક ક્લેડિંગ્સ પણ મળી જશે ડોર ઉપર તમને કો ડ્રાઈવર સાઈડ. ઓટો કંટ્રોલ્સ ORVM વિથ ટર્ન ઇન્ડિકેટર્સ.
સો આ હતો એક એનો કમ્પ્લીટ વોક અરાઉન્ડ ઓલ 4 સાઇડ્સનો. હવે તમને આ કારનો એન્જિન બે અને બૂટ સ્પેસ દેખાડી દઉં. તો આ ટાઈપનો એન્જિન બે મળી જશે. 1197 સીસીનું કાપા એન્જિન આવશે વિથ ઓટોમેટિક ટ્રાન્સમિશન. એન્જિન કોઈ ઓપન થયેલું કે રિપેર થયેલું નથી, ઇન્ટેક કંપની ફિટિંગમાં જ છે. અહીંયા તમને સીએનજીના મળી જશે નોઝલ, સિક્વન્શિયલ કિટ છે. તમને બેટરી યુનિટ આવી જશે. અહીંયા ફ્યુઝ બોક્સ મળી જશે. સો આ ટાઈપનો એન્જિન બે મળી જશે તમને. હવે તમને બૂટ સ્પેસ દેખાડી દઉં આ કારની. કાર અનલોક પોઝિશનમાં હશે તો સેન્ટરમાં અહીંયા તમને હુન્ડાઈના લોગોની નીચે લેચ મળી જશે બૂટ ઓપન કરવા માટેનો. અહીંયાથી તમને બૂટ એક્સેસ થઈ જશે. ટુ બી પ્રિસાઇઝ 256 લીટર્સનું બૂટ સ્પેસ મળી જશે તમને. આ એની સીએનજી ટેન્ક આવી જશે અને અહીંયા સ્પેર વ્હીલ મળી જશે તમને. નીચે તમને ટૂલ કિટ આવી જશે. અહીંયા જેક અને અહીંયા બધું. પાર્સલ ટ્રે આવી જશે, જે એડજસ્ટેબલ અને રિમૂવેબલ છે. અહીંયાથી તમને આ ટાઈપનું પાર્સલ ટ્રે મળી જશે. અને સીટ્સ પણ ફોલ્ડેબલ છે. જસ્ટ અહીંથી આ લેચ ઓપન કરી અને આગળ કમ્પ્લીટ ફોલ્ડ થઈ જશે. સો આ ટાઈપની સીટિંગ પણ તમને થઈ જશે. સો આ હતું આનું બૂટ સ્પેસ હ્યુન્ડાઈ ગ્રાન્ડ i10નું. હવે તમને ઇન્ટિરિયર દેખાડી દઉં આ કારનું. પહેલાં આપણે ફ્રન્ટ સાઈડનું ઇન્ટિરિયર જોઈ લઈએ. સો આ ટાઈપનું ડ્યુલ ટોન ફિનિશમાં તમને ઇન્ટિરિયર મળી જશે, જેમાં તમને ક્રોમ હેન્ડલ્સ મળી જશે ડોર લેચમાં. અહીંયા ઓલ 4 પાવર વિન્ડોની સ્વિચીસ આવી જશે. આ લોક અનલોક કરવા માટેની સ્વિચ છે. આ ORVM ઓપન ક્લોઝ કરવા માટેની સ્વિચ છે. આ ORVM એડજસ્ટ કરવા માટેની સ્વિચ છે. અને આ ઓલ 4 પાવર વિન્ડોઝ લોક કરવા માટેની સ્વિચ છે. નીચે તમને મેગઝીન હોલ્ડર અને બોટલ હોલ્ડર મળી જશે અને એની બાજુમાં સ્પીકર ગ્રીલ આવી જશે. અને આ ટાઈપના ફિનિશમાં ડ્યુલ ટોન ઇન્ટિરિયર આવી જશે. ઇનસાઇડથી તમને આ ટાઈપનું સિટિંગ અરેન્જમેન્ટ મળી જશે. સીટનું ફિટ એન્ડ ફિનિશ પણ એકદમ પરફેક્ટ છે. વેરી વેલ મેન્ટેન કાર છે. હવે તમને ઇનસાઇડથી દેખાડી દઉં. સો આ ટાઈપનું ઇન્ટિરિયર તમને ઇનસાઇડ મળી જશે. સ્ટેરિંગ વ્હીલ આ ટાઈપનું મળી જશે. ડ્યુઅલ એરબેગ્સ આવશે, 1 સ્ટેરિંગ પર ડ્રાઈવર સાઈડ અને 1 કો ડ્રાઈવર સાઈડ. સ્ટેરિંગ પર તમને હ્યુન્ડાઈનો લોગો મળી જશે. ક્લસ્ટર મીટરની વાત કરીએ તો આ ટાઈપનું ક્લસ્ટર મીટર મળી જશે તમને, જેમાં લેફ્ટ સાઈડ પર તમને ટેકોમીટર RPM મીટર મળી જશે. સેન્ટરમાં સ્પીડોમીટર આવી જશે એનાલોગ. અને રાઈટ સાઈડ પર તમને નીચે ફ્યુલના ઇન્ડિકેશન્સ અને એની ઉપર હીટિંગના ઇન્ડિકેશન્સ મળી જશે. બાકી બધી વોર્નિંગ સાઇન્સ ડિજિટલ આવશે. સીટ બેલ્ટ છે, પેટ્રોલ છે, હેન્ડબ્રેક છે, એ બધી તમને ડિજિટલમાં મળી જશે. સ્ટેરિંગ ઉપર તમને ઓડિયો કંટ્રોલ્સ પણ મળી જશે મ્યુઝિક સિસ્ટમના. લેફ્ટ સાઈડ પર વોલ્યુમનું, મ્યુટનું, કોલ રિસીવ કરવાનું, કોલ એન્ડ કરવાનું અને વોઇસ અસિસ્ટન્સ, એ બધા કંટ્રોલ તમને લેફ્ટ સાઈડ પર મળી જશે. રાઈટ સાઈડ પર મ્યુઝિક સિસ્ટમના મોડ ચેન્જ કરવા માટે, ચેનલ ચેન્જ કરવા માટે એ બધા કંટ્રોલ્સ મળશે. અને એની નીચે તમને ટ્રીપ અને રીસેટ, ઓડોમીટર ઉપર ટ્રીપ રીસેટ ચેન્જ કરવાના કંટ્રોલ્સ પણ અહીંથી થઈ જશે. સ્ટેરિંગ ઉપર તમને લેફ્ટ સાઈડ પર વાઇપર્સના કંટ્રોલ મળી જશે. અને રાઈટ સાઈડ પર ટર્ન ઇન્ડિકેશન્સ અને હેડલાઇટના કંટ્રોલ્સ મળી જશે. મ્યુઝિક સિસ્ટમ તમને બિલ્ટ ઇન ટચ સ્ક્રીન મળી જશે. રિવર્સ કેમેરા અને બધું બિલ્ટ ઇન જ આવી જશે. ટચ રિસ્પોન્સ પણ એકદમ પરફેક્ટ છે, સ્મૂધ છે, કોઈ પણ લેગ કે એવું નથી. અને આ ટાઈપનું તમને રિવર્સ કેમેરા મળી જશે વિથ ગાઈડલાઇન્સ. એની નીચે તમને એસીના કંટ્રોલ્સ મળી જશે. ઓલ 3 એસીના કંટ્રોલ્સ છે. એસી હીટર, આ ફેન સ્પીડ
અને આ બધા મોડ્સ એસીના. એની નીચે તમને USB ઓક્સ કેબલ અને 12 વોલ્ટ ચાર્જિંગ સોકેટ પણ મળી જશે એની નીચે. અહીંયા ગેર શિફ્ટર મળી જશે, ઓટોમેટિક ટ્રાન્સમિશન, લેધર રેપમાં આવશે એ પણ. એની નીચે ડ્યુઅલ કપ હોલ્ડર્સ, હેન્ડ બ્રેક અને પાછળ રિયર એસી વેન્ટ્સ આ ટાઈપનું આવી જશે. અહીંયા તમને ગ્લવ બોક્સ મળી જશે. એસી વેન્ટ્સ તમને સર્ક્યુલર શેપમાં આવશે, એ પણ એકદમ સ્ટાઇલિશ લાગે છે. અહીંયા ઉપર તમને ટિકિટ હોલ્ડર મળી જશે સનવાઇઝરમાં જ. એની બાજુમાં તમને બ્લૂટૂથ માઇક આવી જશે. સેન્ટરમાં લાઇટિંગની સ્વિચીસ મળી જશે. IRVM આવી જશે વિથ મેન્યુઅલ ડીમિંગ. અહીંયા તમને સનવાઇઝર વિથ મિરર મળી જશે. સો આ ટાઈપનું એક ફ્રન્ટમાં આખું ઇન્ટિરિયરનું લુક છે. હવે તમને રિયર સીટનું ઇન્ટિરિયર દેખાડી દઉં. રિયરમાં પણ સેમ જ રીતે ડ્યુઅલ ટોન ફિનિશમાં, ક્રોમ ફિનિશમાં ડોર હેન્ડલ, પાવર વિન્ડોની સ્વિચ, નીચે બોટલ હોલ્ડર, મેગઝીન હોલ્ડર અને સ્પીકર ગ્રીલ આવી જશે. આ ટાઈપનું રિયરમાં સીટિંગ આવી જશે. સેન્ટરમાં રિયર એસી વેન્ટ્સ આવી જશે અને 12 વોલ્ટ ચાર્જિંગ સોકેટ આવી જશે. રિયર સ્પેસ પણ એકદમ મોટી છે, કેબિન સ્પેસ બિગ આવશે. અંદર સીટિંગ વાઇઝ તમને દેખાડી દઉં. સો આટલો તમને લેગરૂમ મળશે. 3 એડલ્ટ્સ હશે તો ઇઝીલી આવી જશે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. આ ટાઈપનો ફ્રન્ટથી લુક આવશે. હવે તમને કો ડ્રાઈવર સાઈડથી દેખાડી દઉં. કો ડ્રાઈવર સાઈડ પણ સેમ જ રીતે ફિટ એન્ડ ફિનિશ આવી જશે. આ ટાઈપની સ્પેસ મળી જશે. હેડરેસ્ટ તમને ફિક્સ આવશે, એડજસ્ટેબલ નહીં આવે. હવે ફ્રન્ટ સાઈડથી દેખાડી દઉં. કો ડ્રાઈવર સેમ કો ડ્રાઈવર સાઈડ ફ્રન્ટમાં આ ટાઈપના એસી વેન્ટ્સ મળી જશે. સેન્ટરમાં ટચ સ્ક્રીન સિસ્ટમ આવી જશે, બિલ્ટ ઇન આવશે. સો આ હતું એક ફૂલ ઇન્ટિરિયર Hyundai ગ્રાન્ડ i10 સ્પોર્ટ્સ ઓપ્શનલ ઓટોમેટિક 2017 મોડલ. કારની બીજી બધી ડિટેલ્સ પણ તમને દેખાડી દઉં. ઓનર, કિલોમીટર, પ્રાઇઝિંગ એ બધું તમે અહીંયા પોઝ કરીને જોઈ શકો છો. ફર્સ્ટ ઓનર અને GJ03 રાજકોટ પાસિંગમાં જ છે આ કાર. કારની કીની વાત કરીએ તો આ ટાઈપની સેન્ટ્રલ લોકિંગવાળી કી મળી જશે, જેમાં તમને લોક અને અનલોક 2 ઓપ્શન્સ આવી જશે. હવે આપણે એક ડ્રાઈવ ઇમ્પ્રેશન્સ જોઈ લઈએ. ડ્રાઇવિંગ વાઇઝ કેવું પરફોર્મન્સ છે એ પણ ચેક કરી લઈએ. ઓટોમેટિક ટ્રાન્સમિશન છે એટલે 1 ફૂટ ડ્રાઇવિંગ જ થશે. ઓનલી બ્રેક અને એક્સેલરેટર આવશે. પહેલાં તમને સ્ટેરિંગનો ફીડબેક દેખાડી દઉં. આ રીતે ફ્લેટ સરફેસમાં કાર હશે તો સ્ટેરિંગ કમ્પ્લીટ રોટેટ કરશો એટલે તમને આઈડિયા આવી જશે. ઓકે, પરફેક્ટ છે, સ્ટેરિંગમાં કંઈ પ્રોબ્લેમ નથી. હવે ડ્રાઇવિંગ વાઇઝ આપણે જોઈ લઈએ. જસ્ટ ડીમાં શિફ્ટ કરશો અને બ્રેક પેડલ રિલીઝ કરશો એટલે સ્ટ્રોલ કરવા માંડશે કાર. અહીંયા પણ તમને ડીનું ઓપ્શન આવી જશે. ને સ્પીડ બ્રેકર પર દેખાડી દઉં. સસ્પેન્શનનો કેવો રિસ્પોન્સ છે એ પણ જોઈ લઈએ. અત્યારે CNGમાં છે, અહીંયાથી તમને શો થશે, ગ્રીન લાઇટ આવશે એટલે CNGમાં છે. CNGમાં પણ કોઈ જાતનો લેગ કે એવું નથી. અને તમને સસ્પેન્શનનો ફીડબેક દેખાડી દઉં આગળ સ્પીડ બ્રેકર ઉપર. ઓકે, સ્મૂથ છે, કોઈ પણ અવાજ કે એવું નથી. સસ્પેન્શન
પ્રોપર કામ કરે છે. હજી એકવાર જોઈ લઈએ. ઓકે છે. બ્રેકિંગ પણ આપણે જોઈ લઈએ આગળ. ઓકે, બ્રેકિંગ પણ ઇન્સ્ટન્ટ છે. ABS બ્રેક આવી જશે એટલે એમાં પણ કાંઈ પ્રોબ્લેમ નથી. તમને પેટ્રોલમાં પણ સ્વિચ કરીને દેખાડી દઉં. અહીંયા તમે પ્રેસ કરશો એટલે હવે પેટ્રોલમાં આવી જશે. ઓરેન્જ લાઇટ આવી ગઈ છે એટલે પેટ્રોલમાં છે. CNGનું પરફોર્મન્સ પણ એકદમ સ્મૂથ છે. કોઈ પણ લેગ કે એવું તમને જરાય નહીં લાગે. સિક્વન્શિયલ CNG કિટ છે એટલે. સો હવે પેટ્રોલમાં જોઈ લઈએ. ઓકે, પેટ્રોલમાં પણ પરફેક્ટ છે. એમાં પણ કાંઈ પ્રોબ્લેમ નથી. અને અહીંયા તમને ઇકોની બેજિંગ મળશે એટલે ફ્યુલ ઇકોનોમી સારી આવશે. ક્લસ્ટર મીટર ઉપર અહીં તમે જોઈ શકો છો ઇકોની બેજિંગ આવશે એટલે ફ્યુલ ઇકોનોમી સારી મળશે તમને. અને ડીમાં તમે અહીંયા રાઈટ સાઈડ સ્વિચ કરશો પ્લસ માઇનસ એટલે તમને મેન્યુઅલ જેવો કંટ્રોલ પણ મળશે. ગેર શિફ્ટિંગ અહીંથી પ્લસ થશે, અહીંયા પણ આવી જશે ક્લસ્ટર મીટર ઉપર. આ ફર્સ્ટ ગેરમાં છે એ રીતનું કામ કરશે. તમારે હિલ ઉપર કે પાણીમાં કે ક્યાંય રેની સિઝનમાં ચલાવવું હોય તો ત્યારે આ રીતે મેન્યુઅલમાં તમે કરી શકો છો. અહીંયાથી પ્લસ કરશો એટલે સેકન્ડ ગિયરમાં શિફ્ટ થઈ જશે. એ જ રીતે થર્ડમાં એ પણ તમને આમાં મળી જશે. સો આ હતી એક ડ્રાઇવિંગ ઇમ્પ્રેશન્સ Hyundai ગ્રાન્ડ i10 ઓટોમેટિક સ્પોર્ટ્સ ઓપ્શનલ મોડલની. થેન્ક યુ ફોર વોચિંગ ગાઈઝ. આ જ રીતે નવી નવી કાર્સના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો કોઈ તમારા ફેમિલી ઓર ફ્રેન્ડ સર્કલમાં કાર બાય કરવાનું પ્લાન કરતા હોય તો આ વિડીયો તમે એમને શેર કરી શકો છો. અમે ફેસબુક પર અવેલેબલ છીએ. આ અમારું ફેસબુક હેન્ડલ છે. તમે અમને અહીંયા પણ ફોલો કરી શકો છો. અમે ઇન્સ્ટાગ્રામ પર અવેલેબલ છીએ. આ અમારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે. તમે અમને અહીંયા પણ ફોલો કરી શકો છો.